चलो गई कल लेक्चर में आप विषमपोषी सजीवों विषे बात करी थी। विषमपोषी पोषण पत्ति के प्रकार की हुई तो विषमपोषी पोषण पत्ति से घना बदा पेटा प्रकार पड़े जो कि मृतोपजीवी परोपजीवी आए परोपजीवी पा बे प्रकार पड़े अंत परोपजीवी बाह्य परोपजीवी आ बधाई बात अपने उदाहरण साथ समझी थी। तो एना पी टॉपिक सजीवों पोषण केव रीते मेड़े आना विषे बात कर तो जे बदा सजीवों से खोराक ग्रहण करने रीत है ये भिन्न भिन्न प्रकार की रीत हे तेमनी साथे जेमनी पाचन क्रिया है पाचन क्रिया पर केवी हे अलग अलग हे एक कोषी सजीव हे तो एमनी पाचन क्रिया अलग हे बहुकोषी सजीव हे तो एमनी पाचन क्रिया अलग हे। तो चलो आप पहले एक कोषीय सजीव सजीवों विषय पोषण क्रिया है एना विषे आप आग अभ्यास करे तो एक कोषी सजीव है अलग अलग रीत भिन्नता जवाती हुई कई भिन्नता तो कि एक कोषी सजीव जो कोई एनो जो विकास विभिन्न प्रकार अंग की रचना हुई तो यहाँ उदाहरण तरीके लई कि अमीबा चलो अमीबा से पोषण पत्ति के प्रकार की हुई तो अमीबा पोषण पत्ति जाए तो ये अपने कुल पांच तबक्का में वेची सकिए क्या क्या तो क्या एक तो अंतग्रहण नो तबक्को बराबर पहला तबक्को अंतग्रहण नो तो एना पछी नो बीजो तबक्को तो क्या पाचन नो तबक्को त्रीजो श्वसन एना पछी नो चौथो तबक्को परिपाचन छो तबक्को मणोत्सर्जन जो पांच क्रिया थे तरह अमीबा अंदर अमीबा पोषण पत्ति थी एम कहवा पहली बीजी पाचन तीजी शोषण चौथी परिपाचन और पांचमी मणोत्सर्जन तो आ क्रिया के थे अमीबा अंदर तीन बात करिए तो कि अमीबा आपने खबर है एक कोषीय सजीव से अमीबा केवु छे एक कोषीय सजीव जो अमीबा एक कोषीय सजीव हो तो ते पोताने एक ज कोष बनेलु छे अपने अपने आगे पण वात करी गया के ते खोराक मेळवे छे तेनी संपूर्ण बाह्य सपाटी पर्यावरण संपर्क में से तेना परथी खोराक मेळवे छे। तो चलो अमीबा खोराक केवी रीते मेळवे मानो के आ अमीबा छे अमीबा नो कोई चोक्कस आकार होतो नथी तो अमीबा की सपाटी है बाहर वातावरण साथ संपर्क में हे अमीबा अंदर आज से कोषरस हे आज बहार न स्तर है कोषरस पटल तरीके ओळखी सकिए। तो मानो अमीबा कोई नजीक कोई खोराक आ तो शू कर से? तो अमीबा खोराक ने ग्रहण करने अमीबा से शरीर ने अंदर कूटप कूटपग कही कूटपग ना विकास करते आंगली पर्वत जैसी रचना धरावे शू कर तो खोराक ने फरते आवरी ले खोराक ने वे आवरी ले बीजो तो पची शू कर तो खोराक ने बने बने आंगली जो प्रवधो ने वे आवरी लीधा पड़े तो कई बने बने जो आंगली जो प्रवधो से बने बाजू थी पेक थी जैसे अंधारी जी रचना बनाव के रचना बनाव अंधारी जी चलो अंधारी जी रचना बनाया पी तो अंदर अंधारी अंदर पाचक द्रव्य तरीके शू हे लाइसोजोम जो अपने नवमा धोरण में अभ्यास करो लाइसोजोम्स नु कार्य शु हो तो सरल पदार्थ में खोराक नु रूपांतर करवा चलो एक खोराक पाचन थी गया पछी सरल पदार्थ में रूपांतरित थी गया पछी ते कोष नी अंदर दाखल थशे पछी शु थशे तो के चौथा तबक्का नी अंदर के जे नकामो जे कचरो छे ए कचरो शरीर नी सपाटी परथी क्या बाहर निकली जशे नकामो कचरो छे अहींया पर खोराक हतो तो खोराक में वधेलो नकामो कचरो छे ई बाहर निकली जशे क्रिया थी अमीबा अंदर पोषण मेळवानी चलो तबक्का वार जोईए तो पहला तबक्को अंतग्रहण नो तबक्को
અંતઃગ્રહણના તબક્કામાં આપણે ખબર છે અમીબાશું કરે છે તો તેની સપાટી વડે કોષીય સપાટી વડે ખોરાકને આવરે છે તો આ ક્રિયાને આપણે ધન ભક્ષણની ક્રિયા પણ કહી શકીએ કઈ ક્રિયા કહેવાય ધન ભક્ષણની ક્રિયા કોષીય ધન ભક્ષણની ક્રિયા
अमीबा ની અંદર પોષણ પદ્ધતિ ની બરોબર તો અમીબા સિવાય કે જે અમે આપણે ખબર છે કે અમીબા નો કોઈ ચોક્કસ આકાર નથી હોતો એટલા માટે જે ખોરાકનું અંતઃકરણ કેના દ્વારા કરશે તો કે બાહ્ય સપાટી વડે જ્યાં ખોરાક હશે એની આજુબાજુ આંગળી જેવા પ્રવાહ બનાવી અને તેમની વચ્ચે ખોરાક લઈ અને પછી તેમાં અંધાની જેવી રચના બને અંધાની જેવી રચનામાંથી અંધાની રચનાની અંદર લાઇસોજોમ દ્રવ્ય આવેલું હોય તેથી શું થાય તો કે ખોરાકનું સરળ સ્વરૂપમાં રૂપાંતર થાય સરળ સ્વરૂપમાં રૂપાંતર થઈ પછી પાચનની ક્રિયા થાય એ પાચનની ક્રિયા થયા બાદ જે પાચિત ખોરાક છે એ કોષ દ્વારા આગળ વધશે તેને આપણે પ્રસરણની ક્રિયા કહેશું ચલો એ પ્રસરણની ક્રિયાને આપણે શોષણ કહેશું તો પ્રસરણની ક્રિયા થયા બાદ એમાંથી અમુક ખોરાક છે જે પાચિત ખોરાક એનો ઉપયોગ ઊર્જા મેળવવા માટે કરશે ત્યારબાદ જે વધેલો ખોરાક છે એનો ઉપયોગ કેમાં કરશે વૃદ્ધિ અને વિકાસની અંદર હવે ત્યારબાદ જે અપાચિત ખોરાક છે જેને આપણે નકામા કચરા અથવા તો ઉત્સર્ગ દ્રવ્ય કહીએ તો ઉત્સર્ગ દ્રવ્યનો શરીરમાંથી બહાર નિકાલ કરવાની ક્રિયાને કઈ ક્રિયા કહેવાય મળોત્સર્જનની ક્રિયા કહેવાય જો આ જ વસ્તુ પેરામેશિયમની અંદર જોવામાં આવે જો આ વસ્તુ પેરામેશિયમની અંદર જોવામાં આવે આપને ખબર છે પેરામેશિયમ છે એ પણ એક કોષીય સજીવ છે પરંતુ એક કોષીય સજીવ હોવા છતાં પેરામેશિયમ ની અંદર ચોક્કસ આકાર આવેલો હોય છે શું હોય તો કે ચોક્કસ આકાર કેવા આકારનો હોય તો કે ચંપલના તળિયા જેવો ચંપલના તળિયા જેવા આકારમાં જોવા મળશે પેરામેશિયમ તો પેરામેશિયમ ની અંદર આ જે નીચેના ચાર તબક્કા છે પાચન શોષણ પરિપાચન અને મનોસર્જન આ ચારે તબક્કા સેમ ટુ સેમ જ આવશે અમીબાની જેમ પરંતુ કયો તબક્કો પડશે અંતઃગ્રહણની ક્રિયા કેમ કે અમીબાની અંદર કોઈ ચોક્કસ અંગની રચના આવેલી નહોતી એટલા માટે શરીરની સપાટી વડે ખોરાક ગ્રહણ કરતું હતું પરંતુ પેરામેશિયમની અંદર શું થશે તો કે એને ચંપલ જેવી રચના છે એના શરીરની કોઈ ચોક્કસ રચના થઈ ચાલો એની અંદર ખોરાક ગ્રહણ કરવા માટે ચોક્કસ અંગ આવેલું હશે એ અંગ દ્વારા જે ખોરાક ગ્રહણ કરશે તો અંતઃગ્રહણનો તબક્કો એક અલગ પડે પેરામેશિયમની અંદર અંતઃગ્રહણ કેવી રીતે થશે તો કે પેરામેશિયમની અંદર અંતઃગ્રહણ કોઈ ચોક્કસ અંગ દ્વારા થશે કે ચોક્કસ અંગની રચના આવેલી હોય તો આપણે જોજો અમીબાની અંદર કે જ્યાં ખોરાક હશે એની આજુબાજુ કોઈ આંગળી જેવી પ્રવાહ જેવી રચના થઈ જશે પરંતુ તો એ જ વસ્તુ જો પેરામેશિયમની અંદર કેવી રીતે થાય અંતઃગ્રહણની ક્રિયામાં તો કે માનો કોઈ ખોરાક છે આ ચપ્પલ જેવા માનો આ પેરામેશિયમ નો આકાર બરોબર તો ખોરાક અહીંયા હશે તો શું થશે કે એના પ્રવાહ જેવી રીતે રચના આવેલી છે શરીરની પર આપણે ખબર છે પેરામેશિયમની શરીરની સપાટી ઉપર નાના નાના સૂક્ષ્મ વાળ જેવા પક્ષમ જેવી રચના આવેલી હોય એ પક્ષમ દ્વારા એ ખોરાકનો કણને એ ચોક્કસ અંગ સુધી પહોંચાડશે કે જ્યાંથી તે પોતે ખોરાક ગ્રહણ કરે છે એવા ચોક્કસ અંગ સુધી પહોંચાડશે અને પછી એમની અંદર ક્રિયા થશે ત્યારબાદ જ્યાં જે સૂક્ષ્મ જેવી રચના છે પરિવાર તે આખા શરીર ઉપર ઢંકાઈ જશે તો આ ક્રિયા તે પેરામેશિયમની ક્રિયા તો આ પ્રશ્ન પાંચ માર્ક પૂછાઈ શકે આ એક પ્રશ્ન છે હવે આગળના લેક્ચરમાં મનુષ્યના પાચન તંત્ર વિશે આપણે વાત કરીશું તો આ લેક્ચરમાં આપણે આટલું રાખીએ